જે થિયરી આપણે ત્યાં સુધી સાંભળી કે લેક્ચર સાંભળ્યા એ હવે આપણે અહીંયા ડેમોમાં જોઈશું. જે વસ્તુ સવારે કહેવાઈ ગઈ છે એને હું કોઈ વસ્તુ અત્યારે રિપીટ કરવા માંગતી નથી. તમને લોકોને કોઈ પ્રશ્ન હોય તો ગમે ત્યારે પૂછી લેજો. અત્યારની તૈયારીમાં અહીંયાથી દવા માટેનો સ્પ્રે સ્ટ્રેટેજીના લેટરને બધું જતું છે. દવા ક્યાંથી લેવાની છે એ લેવલ ડિસ્ટ્રિક્ટ લેવલનું છે, ત્યાંય પતી ગયું છે. ત્યાંથી તમને દવા મળે તો સેફ જગ્યાએ રાખવાનું કામ તમારું છે, એ તમારે પહેલું કામ કરવાનું. પ્રોટેક્ટિવ ગાર્મેન્ટ ડિસ્ટ્રિક્ટમાંથી આવે તો સેફ તમારે રાખવાના. પ્રોટેક્ટિવ ગાર્મેન્ટમાં કોઈ વસ્તુ બાકી ના રહેવી જોઈએ. કેપથી શરૂ કરીએ. કેપ છે, ચશ્મા છે, માસ્ક છે, આખી બાયના શર્ટ છે, ગ્લોવ્સ છે, પેન્ટ અને શૂઝ. આ રીતના ડ્રેસ પ્રોટેક્ટિવ ગાર્મેન્ટમાં આપણે આપવાના હોય છે, કારણ કે દવાની સીધી અસર થતી હોય છે. એમને આપણે થોડીક વાર સુપરવિઝનમાં જતા હોઈએ ત્યારે પણ આપણને જો આપણી ઉપર દવા ઉડી જાય તો આપણને તકલીફ પડતી હોય છે. તો આ લોકો આખો દિવસ સ્પ્રે કરતા હોય છે, તો એની ઉપર દવાની આડઅસર ના થાય એના માટે આપણે એમને પ્રોટેક્ટ કરવાના છે. પ્રોટેક્ટિવ ગાર્મેન્ટ સાથે જ આપણે દવા છાંટવાનો આગ્રહ રાખવાનો છે. એ લોકો કંટાળશે, બરાબર ગરમી હોય એટલે કાઢી નાખે એવું બને, પણ એનું મહત્વ એમને પણ સમજાવવાનું છે. તો આ પ્રોટેક્ટિવ ગાર્મેન્ટ સાથે જ આ લોકો કામ કરે એક આપણે ખાતરી કરશું. આ રીતના પ્રોટેક્ટિવ ગાર્મેન્ટ હોવા જોઈએ. બીજું, સૌથી પહેલા જે એક ટીમમાં કેટલા માણસ બે ત્રણ વખત આવી ગયું છે, હવે રિપીટ કરવામાં ફટાફટ આન્સર આપો એટલે પૂછી જાય. એક SFW, પાંચ પંપ, બે પંપ, બે પંપ, એક સપ્લાયર, બે સ્પ્રે મેન, એક સપ્લાયર, ક્લિયર? પાંચ, પાંચ પ્લસ એક SFW થઈ ગયા. સાથે આપવાની વસ્તુ ભૂલાતી જાય છે. અત્યારે શું થાય છે કે સ્પ્રે ચાલતું હોય એટલે જેટલું ભાગમાં સ્પ્રે ચાલતું હોય એટલી વસ્તુ એની પાસે હોય, પણ નાની નાની વસ્તુ યાદ કરીને એને આપવાની છે અને એ જવાબદારી આપણે સુપરવાઇઝર તરીકે આપણે લેવાની છે. સાવ નાની વસ્તુ છે, PHC માંથી પણ આપણે ખરીદી શકીએ એવી વસ્તુ હોય છે તો પણ એ જોવા મળતી નથી. તો SFW ને, જે SFW ને સાંભળજો, FW ને નહીં, SFW ને, એટલે એક ટીમ વચ્ચે એક, એ જે બેગ આપીએ છીએ એ બેગમાં એ લોકો પાસે શું હોય છે એ જોઈ લો એકવાર, એક એક વસ્તુ જોઈ લો. ડાયરી, પેન્સિલ, માસ્ક કાઢ નાખો એટલે બધાને સંભળાય. પકડ, બીજ, યસ મિસ, ક્લિક, દોરી, જે ગેલન દોરી, કલિક દોરી, ગેલન દોરી, લીક દોરી, એસ્બેસ્ટોસ, જે કોઈ બધી દોરી પણ દોરી જરૂરી છે. લીક થતું હોય તો એ વખતે આપણે એને જરૂર પડે. બત્તી, ગોત, નવા ધોવાના સાબુ, ચોક, માટી, કલરી, એના બીજા દિવસે જે બીજી સોસાયટી લેવાના છે કે બીજો વાસ લેવાના છે કે બીજું પરું લેવાના છે, સાંજના સમયે આ લોકો ફ્રી થઈ જાય છે. તો આશા બહેનો હોય કે આ લોકો પોતે જ્યાંથી અટક્યા છે ત્યાં આગળ એક સ્લીપ વધારાની આપી દેશે તો આપણને થોડોક 10-15% વધારાનો સપોર્ટ મળી જશે. કે ઘણી વખત આપણે કામમાં આવીએ તો ભૂલી જતા હોઈએ છીએ કે કાલે દવાવાળા આવવાના છે, તો આ પહોંચે આગલા દિવસે તો થોડીક જ વધારાની સ્લીપ જોઈએ, તો એ સ્લીપ એમને આપી રાખી હોય તો એટલા એટલા વિસ્તારમાં આપી દે તો આપણને વધારાનો એક સપોર્ટ આપણને મળી જતો હોય, એટલા માટે આ સ્લીપ એમને પણ આપી રાખીએ છીએ. ગરણી, અલ્ફા સાયપરમેથ્રિન 5% WP.
WP. હવે એ વસ્તુ આપણે ખાસ યાદ રાખશું, અહીંયા આવ્યા ત્યાં સુધી કદાચ દવાના નામ સાચા ખોટા અડધા જે પણ હોય. ટ્રેનિંગ માંથી જઈશું તો આલ્ફા સાઇક્લોમેથિલિન 5% વેટેબલ પાવડર 250 ગ્રામના સેચેટ પેકેટ જે પણ એમાં આવે છે. અને આપણી ફરજ સુપરવાઇઝર તરીકે પહેલી એક્સપાયરી ડેટ વાંચી લેવાની. સૌથી પહેલા આપણે જઈએ તો પહેલું કામ આ કરવાનું. ઘણી વખત પીએચસીમાં પણ કોઈક વાર પડ્યો હશે, કોઈક વખત એવું પણ બનશે કે બહુ સ્માર્ટ ટીમ હશે તો આવા જૂના પેકેટ વાપરશે, ગમે ત્યાંથી નીકળશે જૂના પેકેટ અને નવા જશે. તો આવું પણ આપણે ધ્યાન રાખી લેવાનું થાય. બકેટ જે છે 3 આપીએ છીએ, એમાં આ રેડ કલર થી અહીંયા જે પાકા કલર થી આપણે માર્કિંગ કરવા માટે 10 લિટર કરી દઈએ છીએ કે ફિલ્ડમાં આ લોકો 10-10 લિટર કેવી રીતે માપવા જશે. તો 10 લિટર નું અહીંયા માપ કરી દીધું તો એમના માટે પાણી ભરવું સહેલું થઈ જાય, એટલા માટે દવા બનાવવાની ઈઝી થઈ જાય આપણા માટે. સાથે જે વધારાનું આપવાનું છે ચામડાનું, જે વાયસર વધારાનું જે સાહેબ વાત કરતા હતા એ વધારાના આપી રાખીએ છીએ. ને નોઝલ લાકડી સતત દવા હલાવવા માટે લાકડી અને મોટી જયારે પહોંચી શકાય એવો ઉપરનો ભાગ બહુ ઊંચો છે, આપણે પહોંચી શકતા નથી તો એને આ બાંબુ આપીએ છીએ કે લાકડી આપીએ છીએ. લાકડી ન હોય તો ડબલ લાન્સેટ જે આપણે લાન્સ છે પંપનો એને પણ ડબલ કરીને પણ પ્રેક્ટિકલ રસ્તો કરીને પણ આપણે કામ બતાવી શકીએ. પંપ કયો છે? સ્ટીરપ પંપ. હેન્ડલ ડી શેપનું છે એટલે એને નામ આપ્યું ડી હેન્ડલ. પ્લન્જર રોડ છે આખો. અહીંયાથી આ હોસ પાઇપ છે, ટોટલ એની લંબાઈ છે 5 મીટર 15. કટ ઓફ જે કહે છે વાલ ટ્રિગર કહીએ તો પણ ચાલે, કટ ઓફ શટ ઓફ કહીએ તો પણ ચાલે. આ લાન્સ છે, આ નોઝલ બોડી છે, આગળ આપણે આ નોઝલ કેપ છે અને એમાં લગાવ્યું છે નોઝલ છે. આની ઉપર પગ રાખીએ છીએ, ફૂટરેસ કહીએ ફૂટવાલ કહીએ જે ફૂટરેસ કહીએ છીએ અને આની ઉપર પગ મૂકીને આપણે ઠેકી મારતા હોય છે. આ 1.5 ઇંચની 1.5 ઇંચનું